स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी बधाई भक्तों ने थी जय स्वामीनारायण सद्गुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर छठ्ठो अने तरंग चौद एमा छेल्ले एम कथा लखे छे के भगवान श्री हरि शियानी गाम अने तावी गाम तरफ जवा तैयार थया छे। शियानीना भावुक भक्तो हरिषि आदिक राजा महाराज ने वड़ावा माटे आव्या छे। शियानीना शिवराम विप्रो मोती सेठे महाराजनी साथे अखंड सेवा में रह्या छे एवा समर्पित थईने रहेवावाळा भक्तो छे। महाराज तावी गाम तरफ गया त्यां सुधी बधाय स्थिर थईने उभा रह्या। महाराज तावी पहोंच्या त्यारे बधा परत थया। तावी गामना अखा भाई दरबार सामे आव्या छे पोताना भाईओ साथे। महाराज ने बेसवानी व्यवस्था करी संतो पाछळथी आव्या। महाराजे संतोने पोतानो विचार कीधो, संतो थाक्या न हो तो आपणे मेथान जावू छे। आ वातने ज्यारे अखाभाईए सांभळी त्यारे अखाभाईए महाराजने कीधुं, प्रभु अमारे तो बहु हरख हतो तमने राखवानो, पण तमे आ वात करी। मालिकनो तो कोई मालिक नथी, अमे तो तमने न बांधी शकीए, पण प्रभु जो रोकाया होत तो सारूं छे, आवी प्रार्थना करे छे। त्यांथी आगळ आधारानंद स्वामी लखे छे ने मुक्त मुनि उत्तम राजाने कथा संभळावे छे। पूर छठ्ठु तरंग बंदर श्री हरि कुन रूप कहत है हम तुम्हारे आदीन, अंतर की जान बात तुम कहा तुम को कीन, बंधाए हम तव वचन में तुम निर्बंध हो नाथ, तुम्हारी मर्जी न लोपे हम कहत जोरी कर हाथ, तुम्हारी मर्जी न लोपे हम कहत जोरी कर हाथ। दरबार अखा भाईए श्री हरि ने कहू, हे प्रभु अमे आपने आधीन छीए, आप अंतर्यामी छो, तेथी अमारा अंतरनी वातने तो जानो ज छो, अमे आपने शू कहीए, अमे आपना वचनमां बंधाया छीए। हे नाथ आप तो निर्बंध छो, अमे आपनी मर्जीने लोपता नथी, बे हाथ जोड़ीने कहीए छीए, हे हरि आ लोकमां अने परलोकमां अमारा साचा मित्र तो आप एक ज छो, हवे अमारे बीजो कोई मित्र रह्यो नथी, आप एक ज मित्र तरीके रह्या छो। अमे राजा लोक छीए, तेथी अमारे कोई लोकनी रीत नथी, अमे तो तमारे माटे लोक लाज तजी दीधी छे। जे लोकनी रीत राखे तेने शोक थाय, अने वड़ी राज परिवारमां बधा ज सत्संगी थया छे। देशमां ज्यां ज्यां सत्संग थयो छे ते बधा ज गामे गाममां आप विचरण करो छो, આપના દર્શન કરીને હરિભક્તોને અપાર આનંદ થાય છે।
રાજા બહુ અખાભાઈ બહુ સમજુ છે, સ્થિર બુદ્ધિવાળા છે, ભગવાનને પોતાની ઈચ્છામાં ભળવા માટેની વિનંતી કરે છે, દુરાગ્રહ નથી કરતા. ભગવાન અને ભગવાનના સંત આગળ વિનંતી અને આગ્રહ હોય પણ દુરાગ્રહ ન હોય, એ અખાભાઈ પાસેથી શીખવા જેવું છે. આપણા હૃદયના ભાવને ભગવાન અને ભગવાનના સંત ઘણીક વખત જાણતા હોય છે, પરંતુ કોઈક પરિસ્થિતિને વશ થઈને એ આપણી ભાવનાને પૂરી ન કરી શકે. આપણે ધાર્યું હોય એટલું સુખ આપણને ન દઈ શકે એવું પણ ક્યારેક થતું હોય છે. એનો અર્થ એ નથી કે ભગવાન અને સંતને આપણા હૃદયની ખબર નથી, આપણા પ્રેમની કદર નથી. એને આપણા પ્રેમની બહુ કદર છે, એને આપણા હૃદયની બધી જ ખબર છે. પરંતુ કોઈક વખત કોઈક પરિસ્થિતિ એવી હોય, કોઈક વખત કોઈક કાર્ય એવું હોય જેના કારણે આપણા હૃદયની ભાવનાને જાણવા છતાં પણ ભગવાન અને સંતને એને થોડીક વાર બાજુ પર મૂકી ત્યાંથી આગળ જવું પડતું હોય. અખાભાઈએ મહારાજને એમ ના કીધું કે મહારાજ તમારે રહેવું જ પડશે, તમે જાઓ જ સાના, એવું મહારાજને બંધનમાં ના લીધા. તમે જાઓ જ હાના મહારાજ, જોઉં છું કે એમ જાઉં છું એમ ના કીધું. મહારાજ તમે અમારા અંતરના ભાવને સમજો છો, તમે સર્વ જાનને શું કહું કથી, તમે તો અંતરના ભાવને જાણો છો, તમારી આગળ અમારે શું પ્રાર્થના કરવાની. પણ મહારાજ એટલી વાત ચોક્કસ કહું છું કે અમે જ્યારથી તમારા થયા છે ને ત્યારથી અમારું આ લોકમાં કોઈ રહ્યું નથી. માત પિતા બંધુ સહજાનંદ, સહજાનંદ સુખ રાશિ, ભલાવે સહજાનંદ કો મેં ઉપાસી, ચરણ કમલ કો નિવાસી, ભલાવે સહજાનંદ કો મેં ઉપાસી. માતા પિતા અમારા મિત્ર હવે આ લોકમાં કોઈ રહ્યા નથી, અને ખરેખર ભગવાનના જે દિવસે આપણે સંપૂર્ણ થઈએ ને તે દિવસે આ લોકના કોઈ આપણા રહે જ નહીં. આ લોકના બધા ત્યાં સુધી જ આપણા રહે, આપણે એના રહીએ કે જ્યાં સુધી આપણે સંપૂર્ણ ભગવાનના નથી થયા. આ લોકના જે છે બધા માયાના છે, આ લોકના જે બધા છે એ માયાના છે, અને જે આ લોકના નથી એ બધા ભગવાનના છે. ભગવાન, ભગવાનના સંતો, ભગવાનના ભક્તો, પરિવારજનો જો ભગવાનના ભક્તો હોય તો એ આ લોકના નથી, એ પરલોકના છે. એને આ લોકના નથી સમજવાના. એ તો મહારાજે જેને જે પાત્ર પતિ પત્ની દીકરા દીકરી સાસુ સસરા મા બાપનું ભજવવા આપ્યું છે આ સ્ટેજ ઉપર, એ પાત્રને ભજવવાનું છે. પણ સમજણમાં એક જ વસ્તુ રાખવાની છે કે આ બધાય અમે બધાય અક્ષરધામના મુસાફરો છીએ. સ્ટેજ પ્રોગ્રામ કરતા હોય તો ત્રણ યુવાન સ્ટેજ પ્રોગ્રામ કરે છે, એમાં એક બાપ બન્યો હોય બીજો દીકરો બન્યો હોય, તો એક બાપ બન્યો બીજો દીકરો બન્યો અને ત્રીજો ભત્રીજો બન્યો. પણ ત્રણેવને ખબર છે કે અમે તો સત્સંગી છીએ, ભગવાનના ભક્ત છીએ, આ તો સંતો ભક્તોને રાજી કરવા માટે આ પાત્ર લીધું છે. એ ડાયલોગ બોલતા હોય, એક બાપ તરીકે વર્તતા હોય, એક એક છોકરા તરીકે વર્તતો હોય તો પણ એને બધું જ અનુસંધાન છે કે અમે કોણ છીએ. એવી રીતે રહેવાનું છે બધાની ભેગા, અનુસંધાન એક રાખવાનું છે, અક્ષરધામના મુસાફરો છીએ, પણ મને પતિ તરીકેનું પાત્ર આપ્યું છે, મને પત્ની તરીકેનું આપ્યું છે, આને દીકરા તરીકેનું આપ્યું છે, આને મા બાપ તરીકેનું આપ્યું છે, આને સાસુ સસરા તરીકેનું આપ્યું છે, આને બેન બનેવી તરીકેનું આપ્યું છે. જે પાત્ર ભજવવા મહારાજે દીધું છે એ પાત્ર ભજવીએ છે, પણ અમે છીએ અક્ષરધામના રાહી, અમે એકાબીજાના પરમ મિત્ર છીએ. કયા માર્ગે? અક્ષરધામના માર્ગે. આવું વિચારીને જે રહે છે, આવી આવા સંબંધોથી જે રહે છે એ બધાય આ લોકના નથી, બધા પરલોકના છે. એટલે જે ભગવાનનો થાય,
સત્સંગ ન થાય એનું કોઈ રહે જ નહીં. ઘણા ભક્તો દેખાય આપણને થાય કે આને ઘેર ખબર નહીં કોની કંકોત્રી આવતી હશે, આવતી જ નહીં હોય એવું લાગે, આ લોકના કોઈ સંબંધ જ ના હોય એવા ભગવાનના ભક્તો છે. અમને એક હરિભગત ભેગા થયા હતા વિચરણ દરમિયાન, મને કે સ્વામી મારા સગ્ગા મામાનો દીકરો અહીં રહે છે, મારા સગ્ગા કાકા અહીં રહે છે, પણ ક્યારેય હજુ આ 15 વર્ષમાં ક્યારેય ભેગા નથી થયા. મેં કીધું એનું કારણ શું? મને કે કારણ એક જ કે બધા દૂર દૂર રહે છે, હવે આપણે જો એને ઘેર જવું હોય તો એ લોકો એવું ખાતા પીતા હોય કે જે આપણાથી ખવાય પીવાય જ નહીં, તો એને ત્યાં જવું હોય તો આપણે તો ઢેબરા બાંધીને જવું પડે. એને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો 3 દિનનો લગ્ન પ્રસંગ હોય તો આપણે જ બધું અહીંથી લઈને જવું પડે. એટલે અમે કહીએ કે અમે આવશું તો અમારથી જમાય નહીં, અમે તો અમે વ્યવહારનો જે મોકલવાનો એ મોકલી દઈએ, પણ કોઈને ભેગા નથી થયા જો 15 વર્ષથી. એવું રહ્યું જ નથી કે જાણે આ સંસારમાં છીએ. આવા હરિભક્તો છે, આપણે મળીએ ત્યારે ખબર પડે, મળીએ ત્યારે ખબર પડે કે આવા હરિભક્તો એક સત્સંગ માટે પોતાના દેહના સંબંધીઓ જો કુસંગી છે આ લોકના છે તો એને સંબંધને પ્રધાન નથી રાખ્યો. ઓલા કે તમે અમારા લગ્નમાં નહીં આવો તો તમારા છોકરાના લગ્નમાં કોણ આવશે? એ હરિભગતે જવાબ દઈ દીધો કે જો અમારા લગ્નની ચિંતા ના કરશો, અમારા છોકરાના જે દી લગ્ન થશે તે દી તમને કંકોત્રી લખશું, તમારે આવવું હોય તો આવજો, ના આવવું હોય તો અમારે તો સત્સંગીની નાત બહુ મોટી છે, અમારે તો અમારો પરિવાર બહુ મોટો છે. કેવી સમજણ! આવી સમજણવાળા ભગવાનના ભક્તો ગૃહસ્થ આશ્રમમાં આજે છે. નામ એટલા માટે નથી દેતો કે મને નામ બોલવાની થોડી ઈચ્છા ઓછી, પણ એની સમજણ કેવી! અને એવા તો કેટલા છે, લાગટ છે, એવા લાગટ છે એવા ભગવાનના ભક્તો જેને આ લોકોનો સંબંધ જ નથી રાખ્યો. આ લોકોનો કોઈ સંબંધ નહીં, ભગવાન ભગવાનના સંતોન ભક્તો આરે સંબંધ, અને એનું જ નામ સત્સંગ છે. સત્સંગ એનું જ નામ છે. એનો અર્થ એ નથી કે આ લોકના વ્યક્તિઓ સાથે હા જે વ્યવહાર પડતો હોય કરી લો, કંઈ વાંધો નહીં, પણ મનથી હૃદયથી તો એનાથી લાખો ગાઉ દૂર રહેવું પડે, નહીં તો આ લોકમાં ભેળવી દે આપણને. આ રાજા કહે છે અખાભાઈ કે મહારાજ અમારે હવે કોઈ આરે સંબંધ નથી રહ્યો, અમારો આધાર તમે છો, હવે તમારે અમે તમને શું પ્રાર્થના કરીએ, તમને જેમ યોગ્ય લાગે એમ કરો. તમે ગામડે ગામડે ફરો છો હરિભક્તોને બહુ આનંદ થાય તમારા દર્શન કરીને. પછી હજુ અખાભાઈ પ્રાર્થના કરે છે, મચકે જીવન જલ હે જૈસે હરિજન જીવન તુમ હો તૈસે, તુમ મે હરિજન માને સુખ, તુમ મે હરિજન માને સુખ, ઓર સુખ જાને દુખ હી લુખ, ઓર સુખ જાને દુખ હી લુખ. અખાભાઈ કે માછલાનું જીવન જળ છે તેમ હરિભક્તોનું જીવન આપ છો. હરિભક્તો આપમાં સુખ માને છે, બીજા બધા સંસારના સુખોને તો તેઓ લુખ્ખા અને દુઃખરૂપ માને છે. આપણે બધાએ હરિભગતની ડિગ્રીને હરિભગતનો સિમ્બોલ લઈને આપણે બધા સત્સંગમાં છીએ. હું તમે બે, હું ત્યાગી હરિભગત છું ને તમે ગ્રહસ્થ હરિભગત છો, બાકી આપણે બધાએ છીએ હરિભગત જ. હરિભગત એટલે ભગવાનના ભગત. હું ત્યાગી છું, તમને મહારાજે ગ્રહસ્થ આશ્રમમાં રાખ્યા છે, મને ત્યાગાશ્રમમાં રાખ્યો છે. હવે જે અખાભાઈ કહે છે એ વાતને આપણે આપણા આત્મા ઉપર વિચારવાની છે કે માછલાનું જીવન જળ છે તેમ હરિભક્તોનું જીવન આપ છો, અને તમારામાં જ હરિભગત સુખ માને છે, બીજા બધાય સુખોમાંથી એ લુખ્ખો છે અને એને બધું દુઃખરૂપ લાગે છે. આવું આપણને જેટલું લાગતું હોય એટલા આપણે હરિભગત, જેટલું આપણને ભગવાન સિવાય બીજે સુખ જણાય છે એટલા આપણી અંદર હજુ કુસંગ છે, એને મારે અને તમારે ક્યારેય ભૂલવું ન જોઈએ.
આપણે સત્સંગી અને હરિભગતના હરિભગતથી ઓળખાઈએ છીએ એનો અર્થ એ નથી કે આપણે સંપૂર્ણ હરિભગતને સત્સંગી થઈ ગયા. શ્રીજી મહારાજે એના માટે જ ગરડા મધ્યના 45મા વચનામૃતમાં બહુ વિચારીને શબ્દ કીધો છે, તમે સર્વે મારા કહેવાઉ છો. શબ્દ વાપર્યો કહેવાઉ છો, થઈ ગયા છો એમ ના કીધું, મારા કહેવાઉ છો. હજુ મારા થવાના માર્ગે તો તમે હાલી રહ્યા છો, મારા કહેવાઈ ગયા છો. કોના છે ભાઈ? સ્વામિનારાયણ ભગવાનના છે. આ કહેવાઈ ગયા, પણ તમે મારા થયા ક્યારે કહેવાઓ? જ્યારે તમે મારી સંપૂર્ણ રેન્જમાં આવી જાઓ ને ત્યારે થયા કહેવાઓ. મહારાજ કે એ સંપૂર્ણ રેન્જમાં આવે એટલે આવો થઈ જાય, ભગવાન સિવાયનું બધું લુખું થઈ જાય. આખો સંસાર તો ખાન પાનને સારા વસ્ત્ર આભૂષણોમાંથી સુખ માને છે અને તે સુખે કરીને તે બધા આનંદિત રહે છે, પરંતુ સત્સંગીઓનું સુખનું મૂળ તો આપ એક જ છો. આનું નામ સત્સંગી. જેને ભગવાન સિવાય બીજે ક્યાંય સુખ ન મનાય એ સાચો ભગવાનનો ભક્ત. શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજમાન હતા. મૂડીપુરના પાતલભાઈના બેન રાજુબા હતા. છ મહારાજના દર્શન નહોતા થયા એને. બહુ અકળાયા કે મહારાજના દર્શન નથી થતા. અન્ન ખાવાનું મૂકી દીધું અને ધ્યાનમાં બેઠા. સ્નેહમાં આંસુ પડ્યા. રાજુબાએ મહારાજના દર્શન ન આપે તો દેહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો અને શ્રીહરિ ગઢપુરથી રોજે ગોળે ચડીને અમારે લોયા જવું છે એમ કહી લોયાના સુરા ખાચરને ઘેર થાળ જમ્યા ને તરત લોયાથી મહારાજ હાલ્યા. લોયામાં સુરા બાપુએ બહુ કીધું, રોકાવ મહારાજ, કે ઓલી બાજુ ઓલા ભગતના પ્રાણ જતા રહેશે. ભગવાન વિના ન જીવી શકે, ભગવાનના સુખે જ સુખ્યો થાય એ ભગવાનનો સાચો ભક્ત કહેવાય. ઉતાવળનું કામ છે માટે રોકાવાશે નહીં. મહારાજ મૂડી પધાર્યા. રાજુબાએ થાળ કર્યો, મહારાજને ઊનું પાણી કરી નવરાવ્યા, થાળ જમાડ્યો, ઢોલિયા ઉપર બિરાજ્યા. મહારાજ કે 3 દિવસથી તમે અન્ન નથી લીધું તો જમો. રાજુબા પછી જમવા બેઠા. આપણે કેદી આવી રીતે બેઠા. કેટલા ભગવાનના ભક્તો એવા છે કે જેને એવો નિયમ છે, અહીંથી દેશમાં જાય, મહારાજના દર્શન વર્તાલ હરિકૃષ્ણ મહારાજના કરે, લોયામાં ઘનશ્યામ મહારાજના કરે, ગુરુજીના દર્શન કરે ને પછી અંજળ લે, એવા એ ભગવાનના ભક્તો છે. એવા ભગવાનના ભક્તો છે અહીં પાટોત્સવ આદિકમાં આવતા હોય તો નીકળે ત્યાંથી મહારાજ ગુરુજીને સંતોના દર્શન ના થાય ત્યાં સુધી જળ નથી મૂકતા. ભગવાનના પ્રેમી ભક્તો, ભગવાનમાં હેતવાળા એવા ભગવાનના ભક્તો છે. પૂર્વે પણ હતા, આજ પણ હોય, પૃથ્વી વાંજની છે જ નહીં. એવું ન કહેવાય કે આ સત્સંગમાં એવું ના હોય. આ સત્સંગ તો સમુદ્ર જેવો છે, સમુદ્ર જેવો છે. સમુદ્રમાં મોતી પાકવાના જ, એવું ના હોય કે 200 વર્ષ પહેલાં મોતી સમુદ્રમાં પાકે ને આજ ના પાકે. કાળું માછલી સમુદ્રમાં હોય જ, 200 વર્ષ પહેલાંય હતી, આજે હોય. આ સમુદ્ર સર્જાનો તેદી હતી ને સમુદ્રનો નાશ થવાનો થશે તેદી હશે. એમાં આ સત્સંગ સર્જાનો તેદી પણ મોતી હતા, આજે પણ એવા છે, અને સૂર્ય અને ચંદ્ર તપશે ત્યાં સુધી એવા ભગવાનના ભક્તો રહેવાના જ. મારા ને તમારા જીવનની પ્રેરણા માટે એવા સંતો ભક્તોનું સર્જન શ્રીજી મહારાજ આ સત્સંગમાં કર્યા જ કરે છે. દ્રષ્ટિકોણ હોય તો દેખાય, દ્રષ્ટિકોણ ન હોય તો ન દેખાય. મહારાજે કહ્યું તાપ કરો ટાઢવાય છે. તે રાજુબાએ બધું બળતન બધું બાળી દીધું, તોય મહારાજ કે હજુ ટાઢ લાગે. તે રાજુબાએ બાજોઠ બાળી દીધો, મહારાજ કે હજુ ટાઢ લાગે. તે સાંગા માછી બાળી, પછી પૈડું હતું એ હળગાવી દીધું, મહારાજ કે હજુ ટાઢ લાગે છે. તે ઢોલિયો હળગાવ્યો આખો તોડીને ભાંગીને, મહારાજ કે હવે ટાળ ઉડી ગઈ. પછી મહારાજ કે અમારે હવે વહેલા જવું છે. રાજુબા કે મહારાજ આટલા 6 મહિને દર્શન દીધા રો ને. મહારાજ કે બ્રહ્માનંદ સ્વામીનો પત્ર આવ્યો છે, એમને રૂપિયાની જરૂર છે, કડિયાનો પગાર ચડી ગયા છે. તમારા પાસે કાંઈ ખરું? ઘરનું બધું હળગાવી દીધું, તમારા પાસે કાંઈ ખરું? મહારાજ 200 રૂપિયા છે, લાવો. અપાય એવા હોય તો 200 રૂપિયા લીધા ને 500 રૂપિયાનો ચંદનનો હાર હતો એ દીધો. મહારાજ ત્યાંથી સીધા ગયા ભગા દોશી પાસે, ચંદનનો હાર દઈને 500 રૂપિયા લીધા. 500 ને 200 700 લઈ મહારાજે પાર્ષદને રવાના કર્યો
રાજુબાન ત્યાં જઈને મહારાજ કે રાજુબા અમે તો તમારું સર્વસ્વ લઈ લીધું. ત્યારે રાજુબા કે મહારાજ તમે મારું કશું જ લીધું નથી, મને તો તમે અહીં આવ્યા ને એ મારું સર્વસ્વ તમે મને દઈ દીધું, લીધું કાંઈ નથી. અને ભગવાનના સુખે જીવવાવાળા કહેવાય. અને ભગવાન અને સાચો ભગત કહેવાય, અને સાચો ભગત કહેવાય. પાણવીના પૂજા ડોળિયા હતા, કેવા સત્સંગી. કારિયાનીના વસ્તા ખાચરને કહેલું કે મહારાજ તમારે ત્યાં આવે ને ત્યારે મને સમાચાર દેજો. મહારાજ વસ્તા બાપુને ત્યાં પહોંચ્યા. જમરાડાના ગંગા દવે હતા, ભિક્ષાવૃત્તિ કરવા ગયા છે ત્યાં. એટલે કારિયાનીથી વસ્તા બાપુએ કીધું કે પૂજા ડોળિયાને જરા સમાચાર દેજો કે મહારાજ આવ્યા છે. જેવા સમાચાર મળ્યા, પૂજા ભગત ખેતરે હતા, ત્યાંથી ચાકરને બળદને ઘેર મોકલી દીધા અને પોતે કારિયાની જેવા વિદાય થયા, ત્યાંથી રવાના થયા. દોડતા દોડતા જ્યાં કારિયાની પહોંચ્યા, સમાચાર મળ્યા કે મહારાજ તો સારંગપુર જવા નીકળી ગયા છે. સારંગપુરના માર્ગે આગળ ચાલ્યા, ત્યાં સમાચાર મળ્યા કે મહારાજ તો ત્યાંથી આગળ નીકળ્યા છે. આ બાજુ મહારાજના સેવક નાજા જોગ્યાન કે મારી તરસ છીપતી નથી, મને પાણી પાવ. ભર ઉનાળામાં પૂજા દોડ્યા, ઉઘાડા પગે દોડે. ભગવાનનો ભગત કોને કહેવાય? ભગવાન માટે જીવતો હોય, ભગવાન માટે જીવતો હોય. કેવા કેટલા એવા ભગવાનના ભક્તો છે જેનું જીવન એને ભગવાનને અર્થે કરી દીધું છે, પોતાનું બધું જ એને ભગવાનને અર્થે કરી રાખ્યું છે. ભગવાનને અર્થે ગેરંટીથી આપણું હૃદય 100% કહી શકે કે આને ભગવાન પરાયણ, પોતાનું કુટુંબ પરિવાર ધન ધામ બધું જ કરી દીધું છે એવા ભગવાનના ભક્તો છે. દાદા ખાચર કાંઈ મહારાજ વખતે હતા ને આજ ટળી નથી ગયા. સુરાબાપુ મહારાજ વખતે હતા ને આજ ટળી નથી ગયા. આજ પણ સત્સંગમાં છે જ, છે જ એવા મુક્તાનંદ, ગોપાળંદ, બ્રહ્માનંદ, સુકાનંદ, નિત્યાનંદ એવા ભગવાનના સંતો પણ આજ સત્સંગમાં છે જ, છે જ. પણ છે ને, જેને જોવાની દ્રષ્ટિ ના હોય ને એને ન દેખાય, ન દેખાય. એક બહુ સરસ વિષય છે, ક્યારેક તમને સંભળાવીશ. અલગ અલગ પેટર્નના કેવા ભક્તો હોય એ, હજુ એ વિષયને હું સમજી રહ્યો છું. સમજાઈ જશે પછી તમને સમજાઈશ. જ્યાં સુધી હું જ ના સમજું ત્યાં સુધી કેવી રીતે કહું? અલગ અલગ પેટર્નની આપણી બધાની ફોર્મ્યુલા હોય છે, બ્લ્યુ પ્રિન્ટ હોય છે. અને બ્લ્યુ પ્રિન્ટને બદલવી એ આપણા હાથની વાત છે. પણ હું થોડો એનો અભ્યાસ કરી લઉં, મને સમજાઈ જાય પૂરું, પછી એ પેટર્ન આપણે ક્યારેક સમજશું. સમાચાર મળ્યા મહારાજ સારંગપુર, પછી ત્યાંથી નાજા જોગ્યાન મહારાજ કે તરસ છીપતી નથી. મહારાજ સજેલી ને બજેલી ગામે ખીચડા નીચે આરામ કરવા બેઠા હતા. મહારાજે ફરી કીધું, મારી તરસ નથી છીપતી. નાજા જોગ્યા કે મહારાજ આટલું પાણી પાઈએ છે, તમારી તરસ નથી છીપતી? મહારાજ ઝાડ ઉપર ચડીને જોયું, ત્યાં તો પૂજા ભગત દોડતા દોડતા આવે. મહારાજ એ બાજુ ગયા, પાણીની બતક લઈને હામે મહારાજ દોડ્યા. પૂજા ભગત હામા, આ બાજુ મહારાજ હામા. મહારાજના ચરણની અંદર પડી ગયા. મહારાજ એમને પાણી પાયું, ખીચડા નીચે બેસાડ્યા, બધી વાત પૂછી. પછી મહારાજ કે આવે મારી તરસ છીપી. આને ભગવાનનો ભગત કહેવાય, ભગવાનના સુખે જ. બાકી આપણે તો કારિયાની જતા રહ્યા મહારાજ, લો અત્યારે અમારે તો દર્શન કરવા હતા. ગાડી લઈને ગયા હોય તો પાછા વળી જઈએ. આજના યુગમાં ગાડી લઈને ગયા હોય કે ઠાકોરજીને સંતો આવ્યા છે, આપણી વાટ જોઈ, પણ આપણે મોડું થતું હતું, નીકળી ગયા. હવે ત્યાંથી 1/4 કલાક દૂર જતા રહ્યા હોય ઠાકોરજીને સંતો, લો અત્યારે હવે તો. હું તો એવું કે અહીં છે તો 5 મિનિટ દૂર છે, તો એવું હતું કે દર્શન કરી આવું, પણ હવે 1/4 કલાક દૂર જતા રહ્યા છે, કાંઈ નહીં. ઘરે જઈને સોફા તોડશું, શું કરશું? સોફા તોડશું. દૂર પણ નથી, બાજુમાં છે. હા, કોઈને કામ હોય, તમે વ્યવહારમાં અટવાયેલા છો, તમારા બિઝનેસ ધંધામાં તમે બિઝી છો, નજીક 5 મિનિટ હોય તો દર્શન થઈ જાય, નહીં તો ના થાય. એ વાત આખી નોખી છે. પણ તોય ભગવાનનો ભગત તો એને જ કહેવાય કે જ્યારે ભગવાન ભગવાનના સંતના દર્શન થતા હોય ને તો બધું પડતું મૂકીને જાય. આજ ભગવાનના ભક્તો એવા છે, આજ ભગવાનના ભક્તો એવા છે કે જેને બધું પડતું મૂકીને સાધુની સેવામાં હાજર થાય છે. કથા સાંભળવા, મંદિર આવવા, સંતવારે સેવામાં જવા,
સંતો આવ્યા હોય તેની કથાવાર્તાનો લાભ લેવા, ધંધાઓ કરતા હોય એવી જગ્યાઓએ સાંજે 6 વાગે સંતો પહોંચવાના છે, બધાએ આવી ગયા હોય, ધંધા કરવાવાળા ક્યાંથી આવી જતા હશે? કોઈ એમ્પ્લોય રાખો છો? તો કે મળી જાય તો રાખીએ, નહીં તો શું કરવાનું? તાળું મારી દેવાનું, તાળું મારી દેવાનું. ત્યાં સુધી તમને કહું, આ કથા સાંભળવાવાળા શ્રોતાઓમાં એવા છે કે અમે ગયા હોઈએ સંતો, સંતોની આજ્ઞા લેવા આવે. સ્વામી જો આજ્ઞા આપો ને તો તમે સંતો અહીં છો ને તો દુકાન જ નથી ખોલવી, એમ્પ્લોય છે નહીં અને દુકાન ખોલવી નથી. જો તમે આજ્ઞા આપો તો તમારે સંતો ભેગા રહેવું છે. રડે, એના માટે રડે કે દુકાન બંધ રાખવાની આજ્ઞા આપો કે દુકાન બંધ રાખવી છે. એને સત્સંગ પરાયણ જીવન કર્યા કહેવાય, સત્સંગ પરાયણ જીવન કર્યા કહેવાય. જેની એ ભાવના અને ખરેખર એમ નહીં કહેવા ખાતર તાળું મારીને, એ તો આપણે વઢ્યા હોઈએ કે ભાઈ તાળું મારીને કેમ તમે આવ્યા, 5 રૂપિયા કમાશો તો સત્સંગને અર્થે વપરાશે, શા માટે તાળું માર્યું? એમ વઢવું પડે એટલે વઢ્યા હોઈએ ને. આપણે એને વચન લેવડાવ્યો કે કાંઈ કરવું હોય ને તો પૂછ્યા વિના નહીં કરવાનું, એટલી એટલી આજ્ઞા લે. નહીં તો જો એને છૂટ આપો ને તો તમે જો 10 દી રોકાય તો 10 દીમાં એકય દી ના જાય. બોલો, એના વ્યવહારો, એને વ્યવહારનું જ્ઞાન નહીં હોય ને, એને ઘર કેમ ચલાવવાનું એ જ્ઞાન નહીં હોય ને, એને એ જ્ઞાન નહીં હોય ને, એને એને કાંઈ એવું કોઈ ગ્રહસ્થાશ્રમનું કોઈ વજન જ નહીં હોય ને. અને એવા કેટલા છે, કેટલા છે, કેટલા છે. આનું કારણ શું? આનું કારણ એક જ છે, એનું જીવન એને સત્સંગ પરાયણ કરી દીધું છે, એનું જીવન એને ભગવાન પરાયણ કરી દીધું છે. ભગવાનના સુખે જેને સુખિયા થવું હોય ને એને ભગવાન પરાયણ જીવન કરવું જ રહ્યું, કરવું જ રહ્યું. અહીં આગળ આપણા પાટોત્સવો હોય ત્યારે દૂર દૂરથી આ જે ભગવાનના ભક્તો આવે છે, શું બધાને જોબો પર રજા જે જોબ કરતા છે એવા જ આવે છે? એમાં એમાં ધંધા કરવાવાળાએ આવે છે, એવા ધંધા કરવાવાળા આવે છે કે જેને એમ્પ્લોયનો પ્રોબ્લેમ હોય છે, એવા ધંધા કરવાવાળા આવે છે કે જેને એમ્પ્લોય પણ નથી મળતા, જે પ્રોબ્લેમ દરેક ધંધાવાળાનો હોય, એમ એ ધંધો કરતો હોય તો એને એ જ પ્રોબ્લેમ હોય. તો એને તો પાટોત્સવ શરૂ થાય એના 2 દી પહેલાં બસ આવતી હોય એમાં બેસીને આવવાનું છે. પાટોત્સવ પૂરો થાય પછીથી એને પાછું બસમાં સમૂહમાં જવાનું છે. સમૂહમાં આવવાવાળાને તો પહેલેથી જ આવવું પડે, તો એને 5 દિવસના પાટોત્સવ માટે 8 દિવસ આવવું પડે. 8 દિવસ કેવી રીતે એને ટાઈમ મળતો હશે, કેવી રીતે એનો વ્યવહાર હાલતો હશે, કેવી રીતે એનો બિઝનેસ હાલતો હશે, કેવી રીતે એનો સત્સંગ, એને સત્સંગ પરાયણ કહેવાય, સત્સંગ પ્રધાન કહેવાય. અને જેને કહેવામાં આવે, ભાઈ સંતો આવ્યા છે, કથા વાર્તા 5 વાગે શરૂ થઈ જશે, આવજો, ત્યારે 7 વાગે ડોલતો ડોલતો આવે, એને કાંઈ સત્સંગ કહેવાય? ભભાક્યો સત્સંગ કહેવાય એને. એની કાંઈ સમજણેય ના કહેવાય, એ કાંઈ સમજ્યોય નથી. 200-500 રૂપિયાનું દાન કરવું એ સત્સંગ નથી, વર્ષે 2-5 હજારનું દાન કરી દઈએ સત્સંગ નથી. ગુણાતીતાનંદ છે કે 10 હજાર ભગવાન આગળ મૂકીને, રાધારમણ દેવ આગળ મૂકીને જતો રહ્યો, પણ સ્વામી કે એટલો જો અહીં બાજરો ખાય, સાધુનો સમાગમ કર્યો તો કારણ શરીર તડત. સત્સંગ એ નથી કરોડોનું દાન કરી દેવું, એ સત્સંગ નથી. સત્સંગ એ છે ભગવત પરાયણ જીવન થઈ જાય, ભગવાનને ગમે એવું જીવન બની જાય, ભગવાન જ આપણો શ્વાસ બની જાય, આ ભગવાન સિવાયનું બધું જ ગૌણ થઈ જાય, એનું નામ સત્સંગ છે. અને એવો સત્સંગ મરતા પહેલાં કરવો જ પડે, છેલ્લો શ્વાસ આપણો ઘૂંટાય એ પહેલાં એવો સત્સંગ કરવો જ પડે, એવો સત્સંગ ધારવો જ પડે. ચીલા ચાલોન ગુણ બુદ્ધિના સત્સંગી કેટલા દી રહેશો, કેટલા દી રહેશો, કેટલા દિવસ બસ ગુણ બુદ્ધિ હાલ્યા જેવા? એટલે 25 વર્ષ થયા સત્સંગને, ભલા 30-40 વર્ષ થયા, હજુ બસ ચીલા ચાલુ, હજુ બસ ચાલ્યા જઈએ છે. મને ત્યાગ આશ્રમમાં 15-20 વર્ષ થયા હોય, હજુ બસ હાલ્યા જઈએ છે. આપણું કોઈ લક્ષ્ય ના બંધાય, આપણું કોઈ ટાર્ગેટ ના બંધાય, આપણા લક્ષ્ય તરફનો આપણો માર્ગ ના કપાય. બસ આ લોકની અંદર કોઈ 5 જણ સ્તુતિ કરી, વાહ વાહ કરી, બસ ભૂલી ગયા આપણે શું કરવા આવ્યા હતા, શું કરીએ છીએ, શા માટે આપણું સર્જન છે, શા માટે આ ચૂંદડી છે, કાંઈ નહીં. અને આપણે 25 વર્ષ સત્સંગમાં થઈ ગયા, બસ ખુરશી પર બેઠા, આવ્યા, 5 સમયા કર્યા, સત્સંગ પૂરો થઈ ગયો. ના, મારો ને તમારો સત્સંગ ત્યાંથી અટકતો નથી,
ભગવાન સિવાયનું બધું જ ગૌણ થાય. એક ભગવાન જ રહે એવું જ્યારે આપણું જીવનને આપણો શ્વાસ જ્યારે એવું પોકારે ને, હે મહારાજ તમારા સિવાય બીજું કાંઈ નહીં એવું જ્યારે પોકારે, તમારા સિવાય બીજું કાંઈ મારે જોતું નથી, તમારા સિવાય મારે બીજો કોઈ રસ ચાખવો નથી, તમારા સિવાય મારે કોઈ મિત્ર કરવો નથી, તમારાથી અધિક મારે કાંઈ રાખવું નથી, મારી મૂડી કો, મારી સંપત્તિ કો, મારા શ્વાસ કો, મારું જીવન કો, મારું શરીર કો, જે કોઈ મારા તમે છો, આવું જે દિવસે આપણને 100% થઈ જાય ત્યારે આપણો સત્સંગ આપણે કર્યો કહેવાય. ત્યાં સુધી હજુ ઘણી કાચપ છે આપણી. એક ચરિત્ર બહુ સરસ છે, અમને સમજાવે એવું છે, તમને સમજાવે એવું છે. ગરડામાં એક દિવસ કાઠિયોએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે જેને ભગવાનમાં સાચી તીવ્ર તાણ હોય એના લક્ષણ કેવા હોય, કેવા લક્ષણ હોય જેના ભગવાનની તાણ હોય. આમાં કીધું ને જીવન મચ્છ કે જીવન જલ હે જૈસે, માછલાનું જીવન જેમ જળ છે એમ. મહારાજે ઉત્તર ના આપ્યો કાઠિયોને. અગાઉથી મહારાજને સમાચાર મળેલા કે સંતો આવવાના છે, એટલે મહારાજ ઘોડે સવાર થઈને એક ગાઉ સંતોની હામા ગયા. મહારાજને કેટલું હેત હશે પોતાના સાધુ ઉપર, મહારાજ પોતે એક ગાઉ ગયા. એ વખતે અદ્ભુતાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી મહારાજને પગે લાગ્યા. પછી મહારાજની આજ્ઞાથી બંને મુનિઓ ગાડામાં બેઠા. તે ગાડા સાથે ઘોડી ચલાવતા પેલા પ્રશ્નની વાત કાઢી, પેલા કાઠિયોએ પૂછ્યું હતું ને, એ બધા આરે જ હતા. એટલે મહારાજે સંતોને કીધું કે જેને ભગવાનની તાણ હોય એના લક્ષણ કેવા હોય, મુક્તાનંદ સ્વામી જરા સમજાવો ને કે તમે. આવું કીધું કે મુક્તાનંદ સ્વામીનો પ્રશ્નનો ઉત્તર કરવા કહ્યું ત્યારે મુક્તાનંદ મુનિએ પોતે 50-એક સાધુઓ ગુજરાતમાં ફરીને હાલમાં શ્રીજીના દર્શને આવ્યા તે વાત કરતાં કરતાં સ્વામીએ વાત શરૂ કરી કે મહારાજ અમે 50 સાધુઓ ગુજરાતમાં ફરીને તમારા દર્શન માટે આવ્યા છે, તમે જે પ્રશ્ન પૂછ્યો. મહારાજ કે અમે પ્રશ્ન પૂછ્યો એનો જ જવાબ દેજો, બીજી વાત નથી પૂછતા. મુક્તાનંદ છે કે મહારાજ હું એ જ વાત કરું છું, સાંભળો. એમાં અદ્ભુતાનંદ સ્વામીની વાત કરું છું મહારાજ. અદ્ભુતાનંદ સ્વામીને પગે વાળો નીકળેલો છે, પહેલાં તો વાળાનો રોગ થતો, તે મહારાજ ખૂબ પીડા થાય તેથી ચલાય તેમ ન હતું. તે માંડ ચાલીને માનસી ડોડિયાના ચોકડી ગામ સુધી આવ્યા, ચાલતા ચાલતા ધીરે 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 ત્યાં રાત્રિ રહ્યા. પછી મુક્તાનંદ સ્વામી કે મેં એમને એવું કીધું અદ્ભુતાનંદ સ્વામીને કે તમે અહીં જ રોકાઈ જાઓ સ્વામી, કારણ કે તમારે પગે આ વાળાનો રોગ છે, તમને બહુ જ પીડા થાય છે, ચાલી ના શકો, તો તમે અહીં જ રોકાઈ જાઓ. ત્યારે અદ્ભુતાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે જો લાકડી મળે ને તો ટેકે ટેકે ચાલીને પણ મહારાજના દર્શને જવું છે. આપણી થોડી કલ્પના કરો તો, મહારાજના દર્શને જવું છે, એકાદશી છે, હરિજયંતિ છે, શનિવાર છે, ઉત્સવ છે, સમયો છે, આજે તો પેટ દુખે છે, આજે તો માથું દુખે છે, આજે તો થોડોક ઝીણો તાવ છે, આજે તો ઠંડી બહુ છે, આજે તો બરફ છે, આજે તો ગરમી બહુ છે. ઓહો, ક્યાં મોટા સાધુની સમજણ અને ક્યાં આપણી સમજણ. મને એમ થાય ઉપરથી નીચે આવવું હોય તો આજે તો માથું દુખે છે, હાલશે. 10 દાદર ઉતરતા આપણને માથું દુખે છે, પેટ દુખે છે, પગ દુખે છે, ઠંડી લાગે છે, ગરમી લાગે છે, ઝીણો તાવ આવે છે. આને આટલે દૂરથી લાકડીના ટેકે ટેકે મહારાજના દર્શન કરવા આવતા થાક નથી લાગતો, દુઃખ નથી અનુભવાતું. એ કયું પરિબળ. પૂજ્યપાદ ગુરુજી લોયામાં રહે છે પણ એમનું ઉપાસ્ય સ્વરૂપને ધ્યાનસ્થ સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ છે. વરતાલવાસી હરિકૃષ્ણ મહારાજના દર્શન હવે લોયા રહેતા થયા એટલે ઘણું દૂર પડે, પણ એક વખત ગુરુજીને આજથી 6-8 મહિના પહેલાંની વાત છે, પાટોસો પહેલાં આવે ત્યારે
અતિ તાન થઈ કે મારે મહારાજના દર્શન કરવા, આરતીના દર્શન હમણાં ઘણા સમયથી નથી થયા, મારે પહોંચવું જ છે વડતાલ. સંકલ્પ કરેલો પણ ભગવાનનું કરવું તે શરીરે સાથ ના આપ્યો. કંઈ વાયરલ ઇન્ફેક્શન કે એવું આવ્યું હશે, શરીર બહુ જ તાવ ને બધું હતું. રાનપુરથી ડૉક્ટર આવ્યા, સોરી પાડિયાથી ડૉક્ટર આવ્યા, બહુ સત્સંગી ડૉક્ટર છે. આવીને એને બોટલ ગ્લુકોઝનો ચાલુ કર્યો. ગુરુજી કે મારે તો જવું છે વડતાલ. ચાલુ ગાડીએ પેલું ગાડીની અંદર આમ પેલું પકડવાનું આવે ને આમ સાઈડ ઉપર, ને આ બોટલ બાંધી દીધો, ને આ બોટલ ચાલુ અને ચાલુ ગાડીએ ગુરુજી વડતાલ ગયા. એ બોટલ પત્યો, ભગતને શીખવાડી દીધેલું ડૉક્ટરે કામ કાઢી નાખવાનું, રણછોડ ભગતને કાઢી નાખ્યો ને ભગતે પટ્ટી મારી દીધી જ્યાં અડધે પત્યો હશે ત્યાં. પણ વડતાલ પહોંચ્યા. ભગવાનની તાન આપણે કોઈ દિવસ ક્યાંક અનુભવી નથી, પણ કોઈકને અનુભવ હોય અને જોયા હોય ને તોય ખબર પડે, તોય ખબર પડે. ગુરુજીના નાના ઠાકોરજી જે પ્રસાદીના છે, મેં અનુભવેલી વાત છે એટલે તમને કહું છું. એ ઠાકોરજીની સેવા હું અમેરિકા 2013ની સાલમાં આવ્યો, એના એક વર્ષ પહેલાં ગુરુજીએ મને એની સેવા આપેલી. મારી પાસે ઠાકોરજી હતા, પછી મને બહુ જ એમાં હેત થઈ ગયું કે હું એની સેવા કર્યા જ કરું, એટલે હું વારે વારે એક્સટેન્શન માગ્યા કરું. મને એક મહિના માટે આપેલા ક્યાંક વિચરણ કરવા જતો હતો, એમાં એક્સટેન્શન મેં માગ્યા કર્યું. 10 મહિનાથી 12 મહિના સુધીનું એક્સટેન્શન મને ઠાકોરજીની સેવા માટેનું મળ્યું. પણ એક વખત મારી આંખોએ જોયેલી ઘટના કહું છું કે કંડારી ગુરુકુલનો સંત નિવાસ હતો. સંતો તો બધા બહુ ઓછા હોઈએ ત્યાં. સિંહાસનની અંદર ઠાકોરજી પધરાયેલા હતા અને ગુરુજી ત્યાં ઠાકોરજી પાસે આમ જઈને દર્શન કરતા હતા અને ઊભા હતા. અને ગુરુજી જે પોકે પોકે ધ્રુસકે ધ્રુસકે રડે, જે રડતા હતા, ઓહો આક્રંદપૂર્વક જે રડતા હતા, કોઈ નહોતું આખા હોલમાં, અમે તો હું દૂર ઊભો હતો. પણ આપણને એમ થાય કે આ. અને એ દિવસે ગુરુજીએ પોતાની ડાયરીમાં લખેલું કે મહારાજ તમારો વિયોગ ઘણો થાય છે, પણ અત્યારે કોક સાધુના સુખને અર્થે તમને હોપી રાખ્યા છે. ત્યારે આપણને ખબર પડે કે ભગવાનનું શું, ભગવાનમાં કેવું હેત હોય. અહીં ગુરુજી એકવાર બેઠા હતા અને ખાલી વાત જ કરી, ક્યારેક ઘનશ્યામ મહારાજ અહીંથી બીજે લઈ જઈએ તો, આટલી જ વાત કરી તે આપણા મોન્ટુ ભગતને બધા પોકે પોકે રડવા લાગ્યા. અને હેત કહેવાય. તમે વિચારો, રોજ આવવાનું ડેલી આવવાનું અને ડેલી સેવા કરવાની, એ રોજ ભગવાનમાં હેત વિના ના થાય. આ બધું ભગવાનમાં હેતવાળા, ભગવાનના એવા મોટા પુરુષો, ભગવાનના એવા સંતો, ભગવાનના એવા ભક્તો મળ્યા છે આપણને, એના દ્વારા આપણે એવું હેત કરીએ. અદ્ભુતાનંદ સ્વામી કે મુક્તાનંદ સ્વામી કે મેં કીધું અહીં રોકાઈ જાઓ, સ્વામી કે મને લાકડી જો મળે ને તો ટીકે ટીકે ચાલીને પણ દર્શને જવું છે. પછી મુક્તાનંદ સ્વામીએ માનસીને ત્યાંથી લાકડી મગાવી દીધી, તે લંગડાતા કુંડળ સુધી આવ્યા. અદ્ભુતાનંદ સ્વામી લંગડાતા કુંડળ સુધી આવ્યા. કેવા મોટા વૃદ્ધ સાધુ, કેવું ભગવાનમાં હેત. ત્યાં ભક્ત રાયબાઈએ પોતાનું ગાડું જોતા રહ્યું, એમાં અદ્ભુતાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી બેઠા. તે ગઢપુર આવ્યા. આમ દર્શનની અંતરમાં તીવ્ર તાન હોવાથી લાકડીના ટેકે કુંડળ સુધી આવ્યા. પછી અહીં આવ્યા ત્યારે દર્શનની તેમને શાંતિ થઈ. મહારાજે ઉતારે આવીને પેલા કાઠીઓને કીધું, પૂછતા હતા ને કે તાન કેવી હોય, આને તાન કહેવાય ભાઈ, આને તાન કહેવાય. અરે ઘણાને તો ભગવાનના દર્શન કરતા હશે ને તો એને તો એ ખબર નહીં ભગવાને હું પહેર્યું. તાનની વાત જ ક્યાં રહી. હું ઘણા એવા હોય તો હું મોકલું, જાઓ મહારાજના દર્શન કર્યા, ના સીધો અહીં આવ્યો, જાઓ કરી આવો. તે કરીને 2 મિનિટમાં તો આપણી પાસે આવી જાય, તો હું દર્શન કર્યા કાંઈ ખબર ના હોય, તાન જ ના હોય. કોઈ દિવસ ભગવાનના વિયોગમાં ક્યારેય રોવું આવે છે કે હે મહારાજ, આટલા વર્ષો થયા, મેરો કહી હે ઈસ, મેરે શીસ હાથ કબ ફેરોગે, મેરો કહી
हे ईश मेरे शीश हाथ कब फेरोगे, हाथ कब फेरोगे। ब्रह्मानंद स्वामी कीधु महाराज मारो मारो कहीं मारा माथे हाथ क्यारे फेरवशो, आवू क्यारे विचार थाय तो महाराजनी तान थाय, नहीं तो महाराजनी तान न थाय। अने एवा विचारों अखंड करवा जोईए करवा जोईए करवा जोईए। प्रेमानंद आगे ज्यारे गावे, आवे ओरा ओरा खसता रे, क्यारे हावे देखो रे हरि हसता। महाराज ने प्रेमानंद स्वामी के जयरे गातो त्यारे ओरा ओरा खसता आवता, क्यारे प्रभु आवे जोईश तमने। ये तो जे अर्धी राते ऊभो थतो होय एकांत में बेसीने विचारतो होय कि आ ब्रह्मांड रूपी, आ ब्रह्मांड रूपी एक मोटी जेलनी अंदर हूँ पड़ो छू अने मारा पीयू क्यांक दूर बैठा छे, दूर बैठा छे, एवो विचार करे ने। भगवान तो पासे छे अंतरदृष्टिवाड़ा माटे प्रत्यक्ष छे, परंतु भगवाननी नजीक जवा माटे वियोग छे पण ए विशिष्ट योग छे। ભગવાનના વિયોગને જે કલ્પવો, ભગવાનના વિયોગને જે અનુભવવો, એ ભગવાનનો વિશિષ્ટ યોગ કરવા માટેનું એક સાધન છે, સાધન છે। પંથ પિયા પરદેશી કો ઠાડી અટરિયા હે રે રે, सुंदर श्री घनश्याम नाम की एक पग माला फेरे रे। प्रेमानंद के नाथ सांवरे कब आओगे मेरे रे, प्रेमानंद के नाथ सांवरे कब आओगे मेरे रे। आ ब्रह्मांड रूपी मोटी जेलनी बार एक अनंत अनंत मायानो बहुज मोटो अंधकार छे। ये अंधकारनी अटारियथी जे पुरुषोत्तमनी वाट जोवे ने एने भगवान में हेत थाय, એને ભગવાનનો પંથ પિયા પરદેશી કુ, પરદેશી મારો પિયા ગયો છે ક્યાં છે, એ અંધકારથી પર એક તેજનો રાશિ છે ને તેજના રાશિને મધ્ય એક સિંહાસન છે ને સિંહાસનની ઉપર દ્વિભુજ એવા એ પરમાત્મા બેઠેલા છે, એ મારો પિયું છે। કબ આવોગે મેરે રે, પ્રેમાનંદ કે નાથ સાંવરે કબ આવોગે મેરે રે, એવી કોઈ ભાવનાઓ હૃદયમાંથી અબજો વખત વિચાર કરીને પ્રગટ થાય ત્યારે અડધી રાત્રે ફડકીને જાગે, અને એવો જાગે ત્યારે કોઈક રાત એવી હોય જે ગુરુજી સૂત્ર આપે છે, ધન્ય ધન્ય રાતડી જે રાતે મળે મહારાજ, પછી મહારાજ મળે। આપણે વિયોગને અનુભવ્યો નથી, યોગ કેમ થાય? વિયોગને જે અનુભવે એને પુરુષોત્તમનો યોગ થાય, જેને વિયોગને અનુભવ્યો નથી એને પુરુષોત્તમનો યોગ થવાનો નથી। વિયોગને અનુભવો, ભગવાનના વિયોગને, બહુ પાસે છે, પ્રેમાનંદ સ્વામીથી ક્યાં દૂર હતા, તો એ પ્રેમાનંદ સ્વામી વિયોગને અનુભવ્યા કરતા તો યોગ સતત રહેતો, મૂર્તિ ભૂલાતી જ નહીં, ભૂલાતી જ નહીં। ગઈકાલ જે વાત આવી હતી કૃપાને યાદ કરવાથી ભગવાનની મૂર્તિનો યોગ થાય, એમ વિયોગને પણ યાદ રાખવાથી ભગવાનનો યોગ થાય, એ પણ એક સાધન છે। માટે અખા ભાઈએ બહુ સરસ સ્તુતિ કરી છે, જેનું જીવન જે અધિક માને તેને સર્વને તેની અતિશય તાન રહે છે, જેને પોતાનું જીવન માન્યું એની તાન રહે, એની ભૂખ રહે। અમે અમારું જીવન અધિકપણે આપણે જ માન્યા છે, ઘણા લોકો અહીંથી ઇન્ડિયા જાય ને તો એને નક્કી કરીને ગયા હોય, ચાર દિવસ અઠવાડિયાનો પ્રોગ્રામ હોય, પાંચ વર્ષે ગયા હોય તો કઈ હોટલને પાવન કરવાની, પાંચ દીમાં કેટલી વસ્તુ ખાવાની, કઈ દુકાનનું શું લાવવાનું, કયું પહેરવાનું, કયું જોવાનું, બધું જ એનો પ્લાનિંગ પૂર્વક એ બધું કરીને આવે, એની તાન હોય એને, એ ગરીબ જ છે,
બહારનું ન ખાય, વર્ષો પહેલાંની વાત કરું છું, બહારનું ન ખાય. અહીંયા આગળ નિયમ રાખ્યો, 7 વર્ષ અમેરિકામાં રહ્યો, બહારનું કાંઈ ન ખાતું સાધુના સમાગમમાં. 1 મહિનો જઈને આવ્યો પાછો, મને કે સ્વામી અમારું જે શહેર છે ને એને 7 પ્રકારની પાણીપુરી મળે. 7 વર્ષ પહેલાં ખાધેલી, પછી આ બધા તમારા સંતોને સંગમાં આવ્યો, બધું છૂટી ગયું, પણ પાછો ગયો ને હારી એ પાણીપુરી સાંભળી આવી. અને તમે બધા દૂર હતા, તમે બધા તો વિદેશમાં હતા, એટલે પછી સ્વામીએ 7 પ્રકારના 7 રસની પાણીપુરીને પાવન કર્યું. બીજું કાંઈ નથી ખાધું, બીજું કશું જ બહારનું નહીં, કારણ કે એ તો નિયમ આપેલો છે ને તમે, પણ આ એક વસ્તુ થઈ ગઈ. એ અંદરનું કહેવાય, એ ભગવાનને ધરાવેલું કહેવાય. જીવનું તો આવું છે, કાંઈ ઠેકાણું રહે નહીં, કાંઈ ઠેકાણું રહે નહીં, કારણ કે ભગવાનમાં જોઈએ એટલું હેત જ નથી થયું. અડધો નહીં, 99% હેત માયામાં છે, 1% ભગવાનમાં થયું છે. હવે એમાંથી 99% કરવાના છે, એમાંથી 100% કરવાના છે, એમાં મહેનત છે. માટે ભગવાન પ્રધાન થાય જીવનમાં, મહારાજ પ્રધાન થાય, મહારાજની રુચિ પ્રધાન થાય, આવું આપણા જીવનને રોજ કેળવવું. રોજ વિચારવું કે મારા મહારાજને ના ગમે એવું મારામાં હજુ કેટલું છે, મારા સદગુરુને ના ગમે એટલું મારામાં હજુ કેટલું છે. રોજ એને ટાળીએ, વિચારીને ટાળીએ, કાઢીએ તો જિંદગીના કંઈક અંતિમ શ્વાસે સુવર્ણ કળશ આપણા જીવન રથ ઉપર ચડેલો હશે. જેનું જીવન જે અધિક માને તેને સર્વને તેની અતિશય તાન રહે. અમે અમારું જીવન અધિકપણે આપને જ માન્યા છે, અમારા બધા સંતાપોની શાંતિ આપના હાથમાં છે, તેટલા માટે જ અમે આપને હાથ જોડીને કહીએ છીએ. દરબાર અખાભાઈએ કીધું, મહારાજ અમારો સંતાપ એ જ છે કે તમે અહીંથી ક્યાં જતા રહેવાના છો, મેથાન, બાકી અમારે કાંઈ રૂપિયાનો સંતાપ નથી, એ તો જે એમ હોય એમ હાલ્યા કરે એનો સંતાપ નથી. દરબાર અખાભાઈએ જે વિનંતી કરી તેને શ્રીહરિએ દિલમાં ધારી. પછી શ્રીહરિ તત્કાળ ઘોડે સવાર થયા, પરમ દયાળુ તાવી ગામમાં પધાર્યા. ડંકાને નોબતો વાગવા લાગી, ચોપદાર છડી પોકારવા લાગ્યા. શ્રીહરિએ મનોરથ પૂરો કર્યો તેથી દરબાર અખાભાઈના મનમાં ઘણો જ આનંદ થયો. લો મહારાજે મેથાન જવાનું માની વાળ્યું, તાવીમાં રહીએ, અહીં ક્યાં આગળ ફેક્ટરીઓ હલાવવાની છે મહારાજ, કે 2 દી અહીં, અમારે ક્યાં બીજું કંઈ જાજું હોય. સંતોને માનો કે અમારી ટિકિટ ના થયેલી હોય અને કોઈ બીજા પ્રોગ્રામો ના હોય, મોટા ઉત્સવ સમય ના હોય, કે અમે ક્યાંય પ્લેનની ટિકિટ ફિક્સ ના કરેલી હોય, તો સંતોને હું ભગવાન ભજવા માટે અહીં 5 દી રહીએ, 2 દી વધારી દઈએ. જો આગલા પ્રોગ્રામો ફિક્સ ના થયેલા હોય તો પાછા આ વાક્ય પકડીને ક્યારેક પકડી ના લેતા ચોટલી, કે કીધું તું આગલો કોઈ પ્રોગ્રામ ના હોય, આગળનું કાંઈ ગણતરી ના હોય, આગળ કોઈ ઉત્સવ સમયો ના હોય, અને ખાલી બસ નેચરલી આપણે બસ દિવસ મંદિરમાં રહીને ભગવાન ભજવાના છે, તો કોઈ હરિભગત નહીં થાય, એને રાજી, એને કે હજુ 2 દી વધારે રોકાવ, સંતો રોકાઈ જાય, સંતોને શું રોકાય, ભગવાન રોકાઈ ગયા. ગામના ભક્તજનોના મન પણ ઉત્સાહિત થઈ ગયા. એને મુખેથી કેમ કહી શકું, દેવ મુરારી શ્રીહરિ ગામમાં પધાર્યા તેથી ઘેર ઘેર અતિશય મંગળમય વાતાવરણ ફેલાયું. ગામમાં જેટલી સ્ત્રી પુરુષો રહેતા બધા દોડી આવ્યા, વિવિધ પ્રકારનો પૂજાપો લઈને હરિને પૂજવા લાગ્યા. મોતીના થાળ ભરી ભરી નરનારીઓ શ્રીહરિને વધાવા લાગ્યા. સૌની એકાગ્રતાથી શ્રીહરિના દર્શન કરતા પોતાના શરીરનું ભાન ન રહ્યું. જેમ વરસાદ વરસતો હોય તેમ શ્રીહરિ સૌ ભક્તો ઉપર દ્રષ્ટિ કરીને અમૃત વરસાવતા હતા. દર્શન કરનારા ભક્તોને શ્રીહરિના દર્શનથી તૃપ્તિ થતી ન હતી. જેમ ચાતક પક્ષી ચંદ્રને ચાહે છે તેમ સૌ શ્રીહરિને ચાહતા હતા. અનંત શોભાને ધારણ કરતા શ્રીહરિ રાજ દરબારમાં પધાર્યા. સુવર્ણમય મહેલ દેખાતો હતો. શ્રીહરિ તે રાજભવનમાં ઉતર્યા. શ્રીહરિના વિયોગને લીધે શરીરે સતત સંતાપ થતો હોવાથી જયા અને રમા બંને સોનેરી રથ જોડાવીને શ્રીહરિની પાછળ પાછળ ત્યાં તાવી આવ્યા. જીવુબા અને લાડુબા બેને મહારાજનો વિયોગ હતો, એ બેને સુખ થતું નહોતું, એટલે બેય જણ મહારાજની પાછળ પાછળ તાવી ગામ આવી ગયા. હરી જોઈ તેહી હે તય પારા, કછુ ન બોલત જાન ન હારા, માત તાત કી રજા સોલે, હરિદર સહિત આયે તેઈ,
હરિદર સહિત આયે તે શ્રીહરિ તેમનું અપાર એ જ જોઈને કાંઈ બોલ્યા નહીં, કારણ કે પોતે બધું જાણતા હતા. મહારાજને ખબર હતી આ ભલે આજ્ઞા વિના આવ્યા પણ આ જીવી શકે એવા હતા જ નહીં. લાડુબાન જીવુબા એટલે શું? મહારાજના વિયોગે જીવી ન શકે. તે બંને માતા પિતાની રજા લઈને દર્શન કરવા માટે આવ્યા હતા. 5-10 પોતાના સંબંધીઓને પણ તેઓ સાથે લાવ્યા હતા. દુનિયાના લોકો નિંદા ન કરે એ રીતે તેઓ વર્તતા હતા. 5-10 સંબંધીઓને કેમ સાથે લાવ્યા? કે દુનિયાના લોકો એમ વાતો ના કરે કે આ જુવાન દીકરીઓ એકલી ક્યાં ફરવા નીકળી ગઈ. એ જમાનો આખો બહુ મર્યાદાવાળો હતો ને. હજુ 10-12 વર્ષ પહેલાં લોયાની અંદર એવું હજુય હશે, પણ હજુ 12-15 વર્ષ પહેલાં તો જોયેલું છે મેં કે એ એટલી મર્યાદાવાળો જમાનો કે ના પૂછો વાત, બહુ મર્યાદા. એ મર્યાદા આપણી કલ્પનામાંય ના હોય. વિદેશમાં રહેવાવાળાને તો કલ્પનામાંય ના હોય કે આટલી બધી મર્યાદા હોય એમ. 5-10 સંબંધીઓને લઈને આવેલા. સતસંગ કો અન્ન ખાવત કબહુ, ગાંઠ કો અન્ન ખાવત સબહુ, રાજપુત્રે દોનો રહાય, ખાને કે કછુ કમી ન તાય. તેઓ કોઈ સત્સંગીનું અન્ન ખાતા નહીં, ગાંઠના ખર્ચનું બધું અન્ન તેઓ ખાતા, હારે લઈને જ ફરતા. અને એને ખાવાનું બહુ થોડું હોય, એક રોટલો ને છાસ જમી લે બસ, બીજું કાંઈ હોય નહીં. એટલે હાલે આપણે તો લાડવા, રોટલી, શાક, ભાત, દાળ, આપણે ગાંઠનું લઈને ખર્ચીએ તો ક્યારે આપણો પાર આવે? આપણા સીધા સામાનના ડબલા જ કેટલા થાય? જેને ખાલી એક રોટલો ને છાસ જમવી હોય એને હાલે બાજરાનો રોટલો, ને એ પાછું માપનો અડધો પાસે માર, ખાલી શરીર ટકાવવા પૂરતો જ લે, એ જીભના સ્વાદ માટે નહીં. આ બધાય ભક્તો, આ બધા જે મહારાજમાં આવા મસ્ત બની ગયા હોય ને, એ ફક્ત એક શરીરને ટકાવવા પૂરતું જ, કે આ શરીરથી કામ લેવાનું જ ભગવાન ભજવારૂપી, આટલું જ હોય. આપણે તો ગાંઠનું લઈને ફરીએ તો ઉપાડવાળો થાકી જાય કે રહેવા દો બાપા, કોકનું ખાવામાં જ આપણે તો સારું, તમને ગાંઠનું ખાવાની અંદર તો ઉપાધિ થાય. સુરા બાપુ ગાંઠનું ખાવા જાય, આપણને મરચો જોશે ને, પાપડ જોશે ને, અથાણો જોશે ને, લાડવો જોશે ને, તે કેટલુંક બધું સીધું લઈને ફરવું વારે. એ તો જેને એકલી ખીચડી ખાવી હોય, જેને એકલી થૂલી ખાવી હોય એને હાલે. બંને રાજપુત્રીઓ હતી તેથી તેમને ખાવા પીવાની તો કંઈ ખોટ ન હતી, કશી ખોટ નહોતી. છતાં તે બેનો અત્યંત ત્યાગ રાખતા. તેમના ત્યાગને દેખીને તો મોટા મોટા સિદ્ધો પણ કંપી જતા હતા. એમનો ત્યાગ જોઈને મોટા સિદ્ધો કંપી જાય, એવો તો જીવબાનો લાડુબાનો ત્યાગ હતો. 1841 જીવબાનો જન્મ થયેલો. એભલ ખાચરને કોઈ સંતાન રહેતા નહોતા ને, એટલે એ આવ્યા ત્યારે એ સંતાન રહી ગયું, એટલે એભલ બાપુએ જીવબા એવું નામ પાડ્યું એનું. જીવી ગયા એટલે જીવબા નામ પાડ્યું. આ કેવા હતા? પુરુષોથી 15 આ છેટે ચાલતા, મીઠા વિનાનું અન્ન જમતા. એ જે પોતાની ગાંઠનું ખાતા ને એ મીઠા વિનાનું. ભોય પથારી પર જ સૂતા. વૈભવની કે ભોગની એમને કમી ન હતી, પણ વિષય સાથે વેર કર્યું હતું. પરમાત્મા સિવાય બીજે પ્રીતિ નહોતી. કોમળ કાયાને તેમને કસી કસીને ક્રુશ કરી નાખી હતી. લાડુબાને જીવબાને એમ જે 5 હાથથી ઓરો પુરુષ આવે તો ઉપવાસ કરે, દાળ રોટલો ભેળા કરીને પાણી નાખીને જમે, રાતના 11 વાગ્યા સુધી કથા વાર્તા કરે, અને પાછા 4 ઘડી રાત્રિ રે ત્યારે જાગે એમ હંમેશા કરે. આ લાડુબાન જીવબાનું જીવન આવું હતું. બોલો, તોય પણ પોતે મર્યાદાઓ ઘણી રાખતા, અને છતાં તે બેનો અત્યંત ત્યાગ રાખતા હતા. એક અબજોપતિનો દીકરો છે, અબજોપતિનો, જેને કે ચાર્ટર પ્લેન છે એનો દીકરો છે, લંડનની અંદર ભણવા માટે રોકાતો. આજથી 3-4 વર્ષ પહેલાંની વાત કરું છું. ધારના પારના કરે, ફરાળ ઉપર ધારના પારના, તે ફરાળ લે ને પારના દિવસ તો બપોર ખાલી એક મોરિયાની ખીચડી અને બટાકાનું શાક જ. એક જ વખત ફરાળ પારનાની અંદર, હવારે ફ્રૂટ નહીં, સાંજે ફ્રૂટ નહીં, પારનાંદી પાછું ધારનું કરવાનું ને પાછું પારનાંદી, ફરી ફરાળ. ગુરુજીને એને કહેવું પડ્યું તું આ રહેવા દે અને આવી રીતે કર, પણ 4 મહિના તો એને આવી રીતે ધારના પારના કરી દીધા. અબજોપતિનો, જેને કે ચાર્ટર પ્લેન છે એના દીકરો,
આવી રીતે ધારણા પારણા કરે, ચોટલી રાખે. રવજીભાઈનો દીકરો કિશન, ઓહો, કલ્પના થાય અને આપણને વિચાર આવે, જેને ભાડે ગાડી લાવવી પડે એવી હોય, બરાબર, એને સત્સંગ રાખવો કઠણ પડે. જેને ઘેર ચાર્ટર પ્લેનો હોય એને ધારણા પારણાને ચોટલી રાખવીને સત્સંગ રાખવો કઠણ ના પડે. ફોન કરે ગુરુજીને, એક સંતોને પહેલું જ વચનામૃતનો પ્રશ્ન પૂછે, મૂર્તિમાં હેત કેમ થાય આવો પ્રશ્ન પૂછે. અબજો પતિ છતાં પણ એને ભગવાને આવું દીધું, સંપત્તિ હોય ને આવું રહેવું કેટલું કઠણ હોય, પણ આ અમે આંખોએ જોઈએ કે આવું છે. અને એક બાજુ ઉપર એટલો બધો લાડકોડ, એટલો બધો લાડકોડ, એટલો બધો લાડકોડ, ચોટલી કે સત્સંગની વાત ક્યાં રહી? કશું જ નહીં, કાંઈ ના મળે, આવું થાય. એની પાછળનું કારણ, જેવા સંસ્કાર પહેલેથી આપ્યા હોય એવું થાય. માટે પોતાના બાળકોને સંસ્કાર સારા આપવા, એનું જતન વધારે કરવું. છતાં તે બહેનો અત્યંત ત્યાગ રાખતા, તેમનો ત્યાગને દેખીને તો મોટા સિદ્ધો પણ કંપી જતા. જેટલા ખાવા પીવામાં સારા રસ ગણાતા તેને તેઓ ક્યારેય જીભે અડાડતા જ નહીં. અને આપણે જેટલા હારા કહેવાય એને જીભેથી છોડીએ જ, એ જીભે અડાડતા નહીં. અને આપે આપણે જીભે અડાડ્યા વિના છોડીએ, મૂકી રાખજો, કે અત્યારે તો ફૂલ થઈ ગયું છે પણ કાલે ચાલશે. અરે કાલે રહી ગયું તો અઠવાડિયા પછી હાલશે. આહા, આપણો તો કંઈ પાર આવે એવો નથી બાપા. આ બધાની તો ખાલી વાતો કરવાની, સાંભળવાની જ રહે છે. હા, આપણે ભગવાનમાં રસ જ્યાં સુધી ના મનાય ને ત્યાં સુધી આવું થાય. ભગવાનમાં રસ મનાય તેથી આવું થવાય. જ્યારથી સત્સંગ થયો ત્યારથી તેમણે બધી જાતના સુખ ને ઘરબાર બધું છોડી દીધું હતું. પુરુષ માત્રને તેઓ પિતાને ભાઈ સમાન ગણતા, કોઈ પણ પુરુષને ક્યારેય પોતાનું મુખ દેખાડતા નહીં એવા નિયમને તેઓ દ્રઢપણે રાખતા. કોઈ પણ પુરુષનું મુખ તેઓ દેખતા નહીં, ફક્ત ભગવાનની મૂર્તિને દ્રષ્ટિથી દેખતા. પોતાના આત્માનું જીવન શ્રી હરિને માનતા, દર્શન કરતી વેળાએ પણ 20 હાથ દૂર રહેતા. ભગવાનના દર્શન કરે ને તોય 20 હાથ છેટેથી દર્શન કરતા, અને 20 હાથથી નજીક ક્યારે આવતા નહીં. આટલી મર્યાદા હંમેશા રાખતા, છતાં પણ તો હું અસુરી જન હી જીતના ચાહે ત્યું હી બોલે તીતના. આવું કરતા હતા છતાં પણ આસુરી લોકો મન ફાવે તેમ બોલતા, પણ તેઓ તો અસુરોને પશુ જેવા ગણીને રોજ હેતથી શ્રીહરિના દર્શન કરતા. અસુરો કેવા હતા? એભલ બાપુ ખૂબ ભોળા હતા. તે ભાયા તો તેમની ભોળપનો લાભ વારંવાર લેતા. ભાયા તો આ અસુરો બધા, એકવાર ભાયા તો એમને ચડાવ્યા ને કહ્યું, બાપુ તમારે ત્યાં ઉત્તર હિન્દુસ્તાનમાંથી આવેલા સ્વામિનારાયણ સાથે દીકરીઓ એકાંતમાં બેસે છે, તે કોઈ વખતે એબ લાગી જશે. આવું કલંક એની ઉપર નાખવામાં આવતું લાડુબાન જીવબા પર. 20 હાથ છેટે રહેતા તોય આ દુનિયા તો આવી છે, આવા મોટા મુક્તો પર એ કલંક નાખ્યા છે, મહારાજ પર ને ભગવાન પોતે હતા તોય પુરુષોત્તમ નારાયણ પર કલંક નાખ્યા છે. આમ વારંવાર સાંભળવાથી બાપુના અંતરમાં ઝાડ લાગી. વારંવાર સાંભળ્યું ને કે તમારી દીકરીઓ આરે કંઈ આડા સંબંધો કરીને ઉત્તર હિન્દુસ્તાનમાંથી આવેલો ભાગી જશે લઈને, વારંવાર સાંભળ્યું તે મહારાજના પરચાઓ તો જોયેલા હતા, પણ જીવ આખરે તો જીવ તો જીવ જ છે, જીવ તો જીવ જ છે. હજારો આશ્ચર્ય જોયા ને, હજારો મહિમાની વાત સાંભળી હોય ને, પણ એક હલકી વાત આવે ને તરત એના બધાય હજારો દિવ્યતાની ને હજારો મહિમાની વાતો પર પાણી ફરી જાય. કારણ કે જીવ એ જીવ, માયાનો જ પાર્ટ છે આ જન્મો જન્મથી. એબલ બાપુએ તલવાર લીધી, જીવબાની ઓરડે ગયા અને શ્રીહરિને ઓરડામાંથી બહાર નીકળતા હતા ત્યાં બાપુએ તલવાર ઉગામી. પરંતુ આ સ્થિર થઈ ગયો, બાપુને શ્રીહરિના સ્વરૂપમાં વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થયા અને આંખમાંથી અશ્રુ ટપકવા લાગ્યા. મહારાજને કે મારા ગુના માફ કરો. આવું થતું લાડુબાન જીવબા માટે તો મહારાજની, લાડુબા જીવબાની તો કેટલી વાતો કરવાવાળા કરતા. કેટલાય હરિભક્તો આવે ને એને કે સ્વામિનારાયણ તો બે બાઈઓને લઈને ભાગી ગયા છે હમણાં, એમ સાંભળ્યું છે વેરા ભગતને, વીરા ભગતને એવું સંભળાયું ને. વીરા ભગત કે
ખોલ 1108 લઈ જાય ને ત્યાં સુધી કૃષ્ણ જેવાને, એથી વધારે લઈ જાય ને તો કૃષ્ણથી મોટા કે તારી બેન દીકરીઓને સાચવજે, એને નિશ્ચય કહેવાય. એને શું કહેવાય? નિશ્ચય. પણ આવા મોટા મુક્તોને દુનિયાએ ક્યાં છોડ્યા છે? મહારાજને ક્યાં છોડ્યા છે? સૂર્યના સમાન શુદ્ધ રહીને તેમણે શ્રીહરિના દર્શન કર્યા, તેમાં જે અસુરોએ નિંદા કરીને એ બધા મલિન બુદ્ધિના થઈ ગયા. તેમની નિંદા કરનારા રાજાઓ કંગાળ થઈ ગયા, દીવાનો રાંક થઈ ગયા, એમના ઉપર મોટા કલંક આવ્યા, અધિકારથી ભ્રષ્ટ થઈ ગયા. એને ફરીને ક્યારેય સારો અધિકાર મળ્યો નહીં ને મરીને જમપુરીમાં ગયા. મોટા શેરની બજારે તે પાપી નીકળતા ત્યારે કૂતરાઓ પાછળ દોડીને ભસતા. આવી દશા થઈ. એવા પાપીઓ જે હતા ને એને કૂતરાઓ પાછળ, કૂતરાએ ઓળખી ગયા કે પાપી છે, એવી દશા થઈ. ભગવાન, ભગવાનના સંતો, ભગવાનના ભક્તો, એનો કોઈ ટીકા ટિપ્પણી ક્યારેય પડવું નહીં. એમાં જે ગયો એ સમજવાનું કે ગયો, એની પાસે જે કાંઈ સુખ સમૃદ્ધિ સંપત્તિ જે કાંઈ છે, આજે નહીં કાલે, કાલે નહીં અંતિમ શ્વાસે પણ એનું બધું સુખ લૂંટાઈ જવાનું. અંતરમાંથી સુખ લૂંટાઈ જાય, ભગવાનનું સુખ જતું રહે. તે બહેનોના જોરદાર ત્યાગને દેખીને શ્રીહરિ તેમને કંઈ કહેતા નહીં. પ્રસિદ્ધ સત્યો કરતાં પણ એમનું તપ શ્રેષ્ઠ હતું. તેમના તપની તુલનામાં વૃંદાને સુલભા વગેરે પણ શું, તુલસીજીના તપને પણ ઓછું ગણ્યું આની આગળ, એવું તેમનું તપ હતું. તેમના ત્યાગની ને તપની જે શક્તિ હતી તે જ તેમના દેહને ધારી રહી હતી. તેમને ત્યાગ અને તપ સિવાય કાંઈ ગમતું નહીં. તેઓ રસ માત્ર ને દુઃખદાયક જાણતા. મોટા મોટા રાજાની રાણીઓ પણ તેમને સતી જાણતી. બધી રાણીઓ આવીને તેમના ચરણમાં પડતી અને તેઓ તેમને જે વચન કહેતા તેમનું તે વચન સફળ થતું. જે વચન કહે ને એ વચન, જીવબાન લાડુબાએ કોઈને વચન આપ્યું હોય તો એ વચન સફળ થતું કે એ વચન એવું ને એવું પડતું. કારણ કે એ ભગવાનને ધારી રહેલા હતા, ભગવાનને રાજી કરવા માટે ત્યાગ ને વૈરાગ્ય રાખતા હતા. જીવનની અંદર ભગવાનને રાજી કરવા સિવાય બીજું કોઈ એને ઈચ્છા નહોતી. મેમકાના પાનબાઈ હતા, જીવબાન પગે લાખીને પ્રાર્થના કરી કે અંતકાળે મને તેડવા આવજો. જીવબા કે હું જરૂર તેડવા આવીશ. તે જીવબાએ તેને આશીર્વાદ આપ્યા. એ પાનબાઈનો જ્યારે અંતકાળ આવ્યો ત્યારે પાનબાઈ બોલ્યા કે આ જીવબાન મહારાજને મને દર્શન થાય છે અને હું અક્ષરધામમાં જાઉં છું. આવું એમનું વચન સત્ય થતું. વૈતાળી, ડાકણને, પિસાચન, કોઈ અન્ય સ્ત્રીને પીડતી હોય તો તેને આ જીવબા આદિ બહેનોની પાસે લાવતા, પરંતુ તે બધી ભૂતાવળ તો નજીક આવતાની સાથે બળી મરતી હતી. તે ત્યાગી બહેનોનો આવો પ્રતાપ દેખીને ઘણી સ્ત્રીઓ તેમનો સત્સંગ કરતી. ધર્મવાળી બધી સ્ત્રીઓ તેમની આજ્ઞા પ્રમાણે ધર્મનું પાલન કરતી. ત્યાગી બહેનો અન્ય સ્ત્રીઓને ભગવાનના સ્વરૂપમાં પ્રેમ ભક્તિ કરાવતા અને અધર્મ તથા અનીતિનો ત્યાગ કરાવતા હતા. સદ્વાને વિધવા સ્ત્રીઓના ધર્મ, તેનું શુદ્ધ મર્મ તેઓ જાણતા, તે સ્ત્રીઓને સમજાવતા. તે ત્યાગી બહેનો ચારે વર્ણની સ્ત્રીઓના વિવિધ પ્રકારના અનેક ધર્મોને બરાબર રીતે જાણતા. જે કામ મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી પુરુષોમાં કરતા, એવું જ કામ લાડુબાન, જીવબા બહેનોમાં કરતા. પોતપોતાના ધર્મોને અનુસારે સમજણપૂર્વક સર્વ સ્ત્રીઓને ચલાવતા. સતી ગીતામાં કહેલા નિયમ, ધર્મ નિયમો બધી સ્ત્રીઓને બતાવતા. તેઓ કાયમ સતી ગીતાનો પાઠ કરતા, તેમાં ક્યારેય ભૂલ પડવા દેતા નહીં. જેટલી હરિભક્ત સ્ત્રીઓ હતી તે ક્યારેય પુરુષોની સભા વચ્ચે બેસતી નહીં. તેઓ પુરુષના મુખથી જ્ઞાન ઉપદેશની વાતો ભૂલથી પણ સાંભળતી નહીં. એટલે નજીકનો ના હોય સંબંધી પુરુષ, એના મુખેથી વાતો ક્યારેય બહેનો નહોતી સાંભળતી, અને સાંભળવી પણ ન જોઈએ. આપણા સત્સંગની મર્યાદા છે. સત્સંગમાં પણ સ્ત્રીઓની આગળ કથા વાર્તા સ્ત્રીઓ જ કરતી. દેશો દેશમાં, ગામે ગામમાં સત્સંગી કહેવાતા તે આવા નિયમોને પાળતા. વીતેલા કોઈ પણ યુગમાં આવી રીત ક્યાંય હતી નહીં. ક્યાંય આવા હરિભક્તો કે સંતો ક્યારેય થયા ન હતા. આવા પ્રગટ ભગવાન પણ ક્યાંય હતા નહીં. દરબાર અખાભાઈએ હાથ જોડીને શ્રીહરિને તાવી ગામમાં રાત રોક્યા. ગાદી તકિયા બિછાવીને હિંડોળા પર પધરાવ્યા. વર્ણીએ વિવિધ પ્રકારના પાક અને જાત જાતના શાક બનાવીને થાળ તૈયાર કર્યો. પછી તે થાળ તૈયાર થયો છે એમ સાંભળીને શ્રીહરિ જમવા માટે ઉઠ્યા. તાવી ગામની અંદર આવી રીતે લાડુબા જીવબાનો મહિમા કીધો. એમના દ્વારા જે બહેનોને સત્સંગ થયો એ કીધો. અને સત્સંગની મર્યાદા પણ જાળવી રાખવા માટે આપણને બધાઈને પણ આ ચરિત્રોથી સમજાવ્યું કે જે મહારાજની બાંધેલી બોર્ડરો છે, બહેનો બહેનોમાં, ભાઈઓ ભાઈઓમાં, એ રીતની બોર્ડર રાખીને આ સત્સંગને ટકાવીએ તો મહારાજ અખંડ આપણી ભેગા રહે, એ પણ આ વાતમાંથી આપણને જાણવા મળે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરિતાનું સાગરના ષષ્ઠપુરમાં શ્રીહરિ તાવીમાં પધાર્યા
અને પ્રસંગોપાત જીવબા આદિ ત્યાગી બહેનોનું તપ કહ્યું એ નામે 15મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ.